સિવિલ સર્વિસની પરીક્ષામાં 6 વાર ફેલ થયા બાદ પણ તામિલનાડુના રહેવાવાળા જય ગણેશે હાર ન માની અને 7મી વાર એના IAS બનવાના સપનાને પૂર્ણ કર્યું. નમસ્કાર મિત્રો, જીવનમાં સફળતા પામવાનો સૌથી મોટો રસ્તો છે અભ્યાસ. સફળ થવા માટે જેટલી મહેનત કરો એટલું સારું છે. કોશિશ કર્યા પછી પણ સફળતા ન મળે તો આપણે હાર ન માનવી જોઈએ. મિત્રો, આજે આપણે એક એવી મોટિવેશનલ રિયલ સ્ટોરી સાંભળવા જઈ રહ્યા છીએ કે જય ગણેશનો જન્મ તામિલનાડુના વેલોર જિલ્લાના વિનય મંગલમ ગામમાં એક ખૂબ નાના એવા ગરીબ પરિવારમાં થયો હતો. જય ગણેશના પિતા એક ફેક્ટરીમાં નોકરી કરતા. એનો પગાર માત્ર 4,500 રૂપિયા હતો. 4 ભાઈઓ બહેનોમાં જય ગણેશ સૌથી મોટા હતા. જય ગણેશે શરૂઆતી શિક્ષણ પોતાના ગામની સરકારી સ્કૂલમાં કર્યું હતું. ભણવામાં ખૂબ સારા હોવાથી તેના પિતાએ પૈસાનો જુગાડ કરી 12મા ધોરણ પાસ કર્યા બાદ એનું એડમિશન પોલિટેકનિકલ કોલેજમાં કરાવ્યો. જ્યારે જય ગણેશે વિચાર્યું કે તે આના પછી નોકરી કરી લેશે, પરિવારને મદદ થશે. પોલિટેકનિકલમાં 91% આવ્યા બાદ પણ એ સમયમાં તેને કોઈ નોકરી ના મળી તો તેના ટીચરે વધારે આગળ ભણવાનું કહ્યું. સારા નંબર લાવવાના કારણે જય ગણેશને પેરિયાર ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મળી ગયું. એન્જિનિયરિંગ કર્યા પછી તો તે નોકરીની શોધમાં નીકળી પડ્યા, પણ એને એન્જિનિયરની નોકરી પણ ના મળી. ત્યારે પરિવારની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી, એટલે એમણે વિચાર્યું કે હું એક સિનેમા હોલની અંદર ટિકિટ બુક કરવાનું કામ શરૂ કરું. તેઓ રાત્રે વેટરનું કામ પણ કરતા અને દિવસે સિનેમા હોલમાં ટિકિટ બુકિંગનું કામ કરતા. જ્યારે તે બેંગ્લોરમાં રહેતા ત્યારે તેને ખબર પડી કે કલેક્ટર બન્યા પછી ગામની માટે કંઈક સારું કામ કરી શકાય છે. એટલે એણે એમના મનમાં સિવિલ સર્વિસ પરીક્ષાની તૈયારી કરવાનું કામ શરૂ કર્યું. જય ગણેશના આ નિર્ણયમાં એમનો પરિવાર પણ એમની સાથે જ હતો, પણ પહેલા જ પ્રયાસમાં એમને અસફળતા મળી અને તે પ્રી પરીક્ષા પણ ક્લિયર ના કરી શક્યા. પણ તેઓએ હાર માન્યા વગર ધીરે ધીરે બીજી નહીં, ત્રીજી નહીં, પણ પૂરી 7મી વારમાં જય ગણેશ 156મો રેન્ક લાવીને એના IAS બનવાના સપનાને પૂર્ણ કર્યું. આ સ્ટોરી એ સ્ટુડન્ટો માટે છે જે એકવાર ફેલ થયા પછી માયુસ થઈ જાય છે. સફળતા મેળવવા માટે વારંવાર પ્રયાસ કરવો જરૂરી છે. જો તમને પોતાના ઉપર ભરોસો છે તો એક દિવસ તમને સફળતા જરૂર મળશે. દોસ્તો, આ મોટિવેશનલ સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મને જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, દોસ્તોમાં શેર કરજો અને અમારી ચેનલ શાંતમ પ્રિય મનગમને સબસ્ક્રાઈબ કરજો.